જય માતાજી। આજ તો બ્લોગના અંદર બનાવી રહ્યો કારણ કે આજ તો તમારું બતાવવાનું છે મહાદેવનું મંદિર ને આપણો પુષ્પ આપણો મિત્ર બરાબર એને લઈને જવાનું હોય દર્શન કરાવવા। મને કે એક્ટિવા જ્ઞાન નહીં તો હું કહું તું મને ફોન કર 5 મિનિટમાં આવું તો આપણે આવીએ ગુરુનગર ને ગુરુનગરથી મને ઉઠાવવાનો છે બરાબર મહાદેવનું દર્શન કરાવવા। એના ઈચ્છાથી કાલ આપણો રજા હતી બરાબર ગુરુવારની કંપનીના અંદર તો હું કહું હાડો બ્લોગ બનાવીશું પણ આપણો મિત્ર કે આપણે મહાદેવનો બ્લોગ બનાવીએ બરાબર તો એને બિચારા એક્ટિવા નહોતું તો પછી હું કહું હાડ હું આવતો ને લેવા તો બ્લોગના અંદર બનાવી રહેજો મહાદેવનું મંદિર બતાવીએ દર્શન તમને પણ કરાવરાઈએ બરાબર ને આપણો ઘોડો બ્લેક હવે હેડે તું ચલાય ને પુષ્પા આપણો મિત્રનું નામ પાવ પુષ્પા હા ચલાય લે હેડ તો આવો મિત્ર ભગવાન બધાને હાલ જે તમને કહેતો હોય કે ભાઈ બ્લોગની શરૂઆત કરો એવા માણસને બરાબર હવે હેડે જવા દે બરાબર હેડે માહોલ તરફ માહોલ ગરમ જવા દે ફાઇનલી પહોંચી જાય મહાદેવના મંદિરે તમને બતાવીએ અંદર જઈને નજારો બરાબર આ બોર્ડને ઝૂમ કરવું પડે સારું તો જવા દે કે ખૂણા હોય આટલો ઊભું કરી નાખ કે બાઈક ઊભું કરી નાખ બ્લોગના અંદર બન્યા રહેજો હવે જઈએ મહાદેવનું દર્શન કરવા તારે ગાડી લઈ પા ઘોડાને હજી ઘોડાને લઈ જા હું મસ્ત નજારો આવે સંપલ નહીં કાઢવાનું આવી ગયા મહાદેવના અંદર બાલ પહેલે નહીં ક્યાં ના મેળો ભરા છે સોમવારે ભરા છેલ્લા સોમવારે મેળો ભરા હે પાવો બ્લોકમાં બનાવે જો છેલ્લા સોમવારે તમને દહન મેળો બતાવીને આ મહાદેવનું મંદિર ઓકે હેલો આવી ગયા મહાદેવના મંદિરે બૂટવા કરી દેવો એ મહાદેવ લેડો તા જઈએ સારી પાછી દીધું હર મહાદેવ મહાદેવનું મંદિર હું પાણી ચડાવતા હું મહાદેવના મંદિરે આવી ગયા ગાઈસ જોઈ લેજો બરાબર સપોર્ટ કરતા રહેજો અમને ના ફેમિલી અંગાથી તમે બ્લોગ જોઈએ કહો આપણા કારણ કે કોઈ ખરાબ વસ્તુ નહીં હોતી આપણા બ્લોગના અંદર લે પકડ પાણી અંદર હશે ચડાવવાનું નહીં અંદર તો આવ તું કલ્પો તો આટલું ના કરી નાખે બ્લોગ સીધો રાખો તો તમે કમેન્ટ કરજો હવે શના ઉપર બ્લોગ બનાવીએ બરાબર આપણે ને તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક શેર કરજો ને ફેમિલીને બતાવજો કારણ કે આપણા બ્લોગ એટલા ખરાબ નહીં હોતા નહીં હોતી ગાળ કે નહીં હોતું કશું બરાબર ને દર્શનના જ આપણા બ્લોગ હોય બરાબર આવી જાય જો મંદિરના હોય ભગત લોકો પણ જોઈ શકીશ બરાબર આપણા બ્લોગ ને બતાવું તમને આગળનો કઈશ બહાર જોવા કેટલી બધી હરિયાળી આ બધા બિલ્લી પેડ કહેવાય ને લે બધી બિલ્લીનો પેડ બરાબર તો ઝાડે ઝાડી